તારકેશ્વર મહાદેવની જય, કૃષ્ણ કનૈયા લાલની જય, પરસોત્તમ ભગવાનની જય, કાઠાગોરમાની જય। આજે તારકેશ્વર મહાદેવ મંદિરમાં સખી મંડળની બહેનો દ્વારા બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે। હનુમાનજીની જય, ગણપતિ મહારાજની જય। તારકેશ્વર મહાદેવના મંદિરમાં બટુક ભોજન કરવામાં આવેલું છે, તેના માટે લોકોએ ભક્તિભાવપૂર્વક ફાળો આપેલ છે। કડાઈ અને ચોકી સરસ રીતે ઘસી લીધા છે અને સાફ કરી લીધા છે। વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તારકેશ્વર મહાદેવની જય। કડાઈ અને ચોકી સરસ રીતે સાફ કરી દીધા છે। બટુક ભોજનમાં આપણે સુખડી બનાવીશું અને ગાંઠિયા વેચીશું। વાલો મારો બેઠો છે ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ, વાલો મારો બેઠો છે। 12 કિલો ગોળ ભાંગી લઈશું। ગોળ ભાંગીને નાના નાના ટુકડા કરી લીધા છે। ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ, વાલો મારો બેઠો છે ક્યાં જઈ, મારે ગોતવો ક્યાં જઈ, વાલો મારો બેઠો છે ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ। મથુરામાં ગોત્યો, ગોકુળમાં ગોત્યો, મથુરામાં ગોત્યો, ગોકુળમાં ગોત્યો, મથુરામાં ગોત્યો, ગોકુળમાં ગોત્યો, મથુરામાં ગોત્યો, ગોકુળમાં ગોત્યો, વાલો મારો બેઠો છે દ્વારિકા જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ, વાલો મારો બેઠો છે દ્વારકા જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ, વાલો મારો બેઠો છે ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ, વાલો મારો બેઠો છે દ્વારકા જઈ, મારે મને ગોતવો ક્યાં જઈ, ગંગામાં ગોત્યો મેં યમુનામાં ગોત્યો, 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 વાલો મારો બેઠો સમુદ્રમાં જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ, વાલો મારો બેઠો સમુદ્રમાં જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ, વાલો મારો બેઠો છે ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ, વાલો મારો બેઠો છે ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં જઈ, ભજનમાં ગોત્યો મેં સત્સંગમાં ગોત્યો, ભજનમાં ગોત્યો ને સત્સંગમાં ગોત્યો, ભજનમાં ગોત્યો મેં કીર્તનમાં ગોત્યો, ભજનમાં ગોત્યો મેં કીર્તનમાં ગોત્યો, વાલો મારો બેઠો સત્સંગમાં જઈ, મારે તને ગોતવો
ગીતામાં જઈ મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ લાલ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. તેલ ગરમ થઈ ગયું છે સરસ અને તેમાં ગુંદર નાખી દીધો છે. ગુંદર શેકાઈને ઉપર આવી ગયો ત્યાર પછી તેમાં ગોળ નાખી દીધો છે. ગોળને સરસ રીતે 4 થી 7 મિનિટ સુધી ઓગળવા દીધો છે અને પછી એમાં ઘઉંનો લોટ નાખી દીધો છે, કાજુ બદામ નાખ્યા છે, દ્રાક્ષ નાખી છે, તલ નાખ્યા છે અને એક દૂધની થેલી નાખી દીધી છે અને આવી રીતે સરસ મજાની સુખડીનો પ્રસાદ બનાવી દીધેલ છે. આગળ વિડીયો જોતા રહો અને સખી મંડળની બહેનો દ્વારા ગાયેલું સરસ મજાનું એક ભજન સાંભળો. લાલ કી જય. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાયરા વાયરા છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાયરા વાયરા છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાયરા વાયરા છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. તારા દેશુ ઓરડા, દેશુ મેળીના મોલ રઘવાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. તારા દેશુ ઓરડા, દેશુ મેળીના મોલ રઘવાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. તારા દેશુ ઓરડા, દેશુ મેળીના મોલ રઘવાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. તારા દેશુ ઓરડા, દેશુ મેળીના મોલ રઘવાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાયરા વાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. કાગણ દેશુ ડાળમી, દેશુ કળિયોરી ડામર ભોરાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. કાગણ દેશુ ડાળમી, દેશુ કળિયોરી ડામર ભોરાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. બ્રાહ્મણ દેશુ ઊંડિયું, દેશુ જીરણ્યા તળાવર ભોરાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. બ્રાહ્મણ દેશુ ઊંડિયું, દેશુ જીરણ્યા તળાવર ભોરાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ભોજન દેશુ લાભસી, દેશુ સાગરીઓ કલ્યાણ ભોરાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. દેશુ લાભસી, દેશુ સાગરીઓ કલ્યાણ ભોરાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ઉપાસ દેશુ એલજી, દેશુ દીડેલા પાદર ભોરાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ઉપાસ દેશુ એલજી, દેશુ દીડેલા પાદર ભોરાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. પઢાણ દેશુ ઢોલિયા, દેશુ હિંડોળા પાદર ભોરાયરણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. પઢાણ દેશુ ઢોલિયા, દેશુ હિંડોળા પાદર ભોરાયરણ છોડજી,
સોના નહીં ડોળે દ્વારકામાં દીવા બળે મથુરામાં માગી મોરલી ગોકુળમાં કેમ રે વાયર પુરાય રણ છોડલી સોના નહીં ડોળે દ્વારકામાં દીવા બળે મથુરામાં માગી મોરલી ગોકુળમાં કેમ રે વાયર પુરાય રણ છોડલી સોના નહીં ડોળે દ્વારકામાં દીવા બળે સોના નહીં ડોળે દ્વારકામાં દીવા બળે સોના નહીં ડોળે દ્વારકામાં દીવા બળે કૃષ્ણ કનૈયા જય આજના આનંદની જય પરસોત્તમ ભગવાનની જય ગાંઠા સતી રે ઓ યાયા પીયું પરદેશથી રે હો આયા પીવું પરદેશથી રે ઓ આયા પીયું પરદેશથી રે હો આયા પીવું તને શું શું કમાઈ લાયા પીયું તમે શું કમાઈ લાયા પીવું તને શું શું કમાઈને લાયા પીયું તમે શું કમાઈને લાયા દરિયો ઢોળીને હારલો લાયા દરિયો ડોળીને હારલો લાયા દરિયો ઢોળીને હારલો લાયા દરિયો ડોળીને હારલો લાયા ઈ તો મારી ગોર માને કાજે એ તો મારી ગોર માને કાજે ઈ તો મારી ગોર માને કાજે એ તો મારી ગોર માને કાજે પીવું પરદેશથી રે ઓ તારા પીયું પરદેશથી રે હો આયા પીવું પરદેશથી રે ઓ તારા પીયું પરદેશથી રે હો આયા પીવું તને શું શું કમાણી લાયા પીયું તમે શું કમાણી લાયા પીવું તને શું શું કમાણી લાયા પીયું તમે શું કમાણી લાયા દરિયો ઢોળીને ઘોડલા લાયા દરિયો ડોળીને ઘોડલા લાયા દરિયો ઢોળીને ઘોડલા લાયા દરિયો ડોળીને ઘોડલા લાયા ઈ તો મારા રામા પીરને કાજે એ તો મારા રામા પીરને કાજે ઈ તો મારા રામા પીરની કાજે એ તો મારા રામા પીરની કાજે પીવું પરદેશથી રે ઓ તારા પીયું પરદેશથી રે હો આયા પીવું પરદેશથી રે ઓ આયા પીયું પરદેશથી રે હો આયા પીવું તને શું શું કમાણી લાયા પીયું તમે શું કમાણી લાયા પીવું તમે શું કમાણી લાયા પીયું તમે શું કમાણી લાયા દરિયો ડોળી નદી સુળ લાયા દરિયો ડોળી નથી રસૂલ લાયા દરિયો ડોળી નદી સુળ લાયા દરિયો ડોળી નથી રસૂલ લાયા ઈ તો મારા ભોળાનાથની કાજે એ તો મારા ભોળાનાથની કાજે ઈ તો મારા ભોળાનાથની કાજે એ તો મારા ભોળાનાથની કાજે પીવું પરદેશથી રે ઓ તારા પીયું પરદેશથી રે હો આયા પીવું પરદેશથી રે ઓ
દેશથી રે હો આયા પીયું તને શું શું કમાઈ આયા પીયું તમે શું કમાઈ આયા પીયું તને શું કમાણી લાયા પીયું તમે શું કમાણી લાયા દરિયો ઢોળી નથડી લાયા દરિયો ઢોળી નથડી લાયા દરિયો ઢોળી નથડી લાયા દરિયો ઢોળી નથડી લાયા ઈ તો મારી રાંદલ માને કાજે તો મારી રાંદલ માને કાજે ઈ તો મારી રાંદલ માને કાજે તો મારી રાંદલ માને કાજે પીવું પરદેશથી રે હો આયા પીયું પરદેશથી રે હો આયા પીવું પરદેશથી રે હો આયા પીયું પરદેશથી રે હો આયા પીવું તારે શું શું કમાણી લાયા પીયું તમે શું કમાણી લાયા પીવું તારે શું શું કમાણી લાયા પીયું તમે શું કમાણી